હેલો એવરીવન, વેલકમ ટુ ધ સાર્થક બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ. હું છું મૌલિક પંચાલ. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે સર એપ્લિકેશનમાં સ્ટડી મટીરિયલમાં તમે ક્યાં મૂક્યું છે એ થોડુંક જણાવી દો મટીરિયલ, જેથી અમને પણ ખ્યાલ આવે કે એકચ્યુઅલીમાં ક્યાં આગળ તમે મૂક્યું છે મટીરિયલ. બરોબર છે? ચલો તો એ થોડુંક જણાવી દો બેટા કે જ્યારે તમે આ એપ્લિકેશન સાર્થક બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, જ્યારે તમે ડાઉનલોડ કરશો તરત જ તમને આ રીતનું જે છે એ આખું વિઝિટિંગ દેખાશે. બરાબર. હવે તમારે અહીંયા આગળ બીજે ક્યાંય જ જવાનું નથી. સીધું તમારે કરવાનું શું? જુઓ, બધા જ એમસીક્યુઝનું મટીરિયલ તમારે જોવા માટે સૌથી પહેલાં અહીંયા આગળ આ 3 ડોટ બતાવી રહ્યા છે, જોઈ શકો છો. અહીંયા આગળ એકદમ કોર્નરમાં હું બતાવી રહ્યો છું. જુઓ, 3 ડોટ બતાવી રહ્યા છે. બસ એ ડોટ્સ ઉપર ક્લિક કરો. જેવું એની ઉપર ક્લિક કરો છો એટલે તમને અહીંયા આગળ ઘણા બધા ઓપ્શન્સ બતાવશે. એમાં ફર્સ્ટ ઓપ્શન અહીંયા આગળ તમને બતાવે છે, જુઓ, સ્ટડી મટીરિયલ આવી રહ્યો. બરાબર. અને એક્ઝેક્ટ એની નીચે છે ફ્રી ટેસ્ટ. બરાબર. હવે તમારે શું કરવાનું છે? તમારે આ સ્ટડી મટીરિયલ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સ્ટડી મટીરિયલ ઓપ્શન ઉપર ક્લિક કરો છો તો ત્યાં આગળ તમને બધા જ મટીરિયલ જે છે મેં ફ્રીમાં જેટલું બી મૂક્યું છે બધું જ અહીંયા આગળ બતાવી દેશે. હવે એમાં તમારે શેમાં જવાનું? તો કે એમાં અહીંયા આગળ મેં એક બોક્સ બનાવેલું છે, નીટ વર્કશીટ કરીને. એક ફોલ્ડર જ બનાવ્યું છે આખું નીટ વર્કશીટ કરીને. બસ તો એની ઉપર ક્લિક કરો. જુઓ, એની ઉપર ક્લિક કરશો એટલે 11th અને 12th બંને ઓપન થશે. બરાબર. અને મેં તમને શિડ્યુઅલ આપ્યું છે એ બેઝિસ પર જો હું તમને જણાવું તો અત્યારે હાલ હું તમને 12થના બધા જ ચેપ્ટર જે છે એ ચલાવવાનો છું. ધેન એ કમ્પ્લીટેશન થાય પછી 11th ચલાવવાનો છું. એટલે હવે તમે અત્યારે હાલ ક્લિક કરવાનું તમારે આ 12th વર્કશીટ્સ પર. એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા આગળ બતાવશે જે આપણું પહેલું ચેપ્ટર કમ્પ્લીટ થઈ ચૂક્યું છે એની વર્કશીટ્સ. 12th ચેપ્ટર નંબર 1. બરાબર છે? એની ઉપર ક્લિક કરો એટલે તમારી બધી જ પીડીએફ જે છે એ ઓપન થઈ જશે. બરાબર. જેટલી બી વર્કશીટ છે એ બધી જ અહીંયા આગળ તમને બતાવી દેશે. વિથ આન્સર મૂકેલા છે, વિથ ડિટેલ સોલ્યુશન જે છે એ બધું જ મૂકેલું છે. બરાબર. તો અહીંયા આગળથી તમે મેળવી શકો છો. હવે મેં તમને કીધું હતું કે હું ફ્રી ટેસ્ટ બી લેવાનો છું. તો ફરીથી તમારે શું કરવાનું? ફ્રી ટેસ્ટ આપવા માટે ફરીથી એ જ ઉપર એ જ આઇકન ઉપર ક્લિક કરવાનું. અહીંયા આગળ જે 3 ડોટ્સ બતાવતા હતા એની જ ઉપર ક્લિક કરવાનું. ત્યાં આગળ ક્લિક કરશો એટલે ફરીથી તમને અહીંયા આગળ જો આ ફ્રી ટેસ્ટ બતાવી દીધો. સ્ટડી મટીરિયલની એક્ઝેક્ટ નીચે બતાવે છે આ ફ્રી ટેસ્ટવાળો ઓપ્શન. બરાબર. એક્ઝેક્ટ નીચે ઓપ્શન છે. બસ એની ઉપર ક્લિક કરો, ફ્રી ટેસ્ટ ઉપર. અને ફ્રી ટેસ્ટ ઉપર ક્લિક કરો છો એટલે તમને ત્યાં આગળ બતાવી દેશે જે પણ આપણે ટેસ્ટ કન્ડક્ટ કરવાના છીએ એ ટેસ્ટ અહીંયા આગળ તમને તરત જ શો થઈ જશે. જુઓ, ઘણી બધી ટેસ્ટો અત્યારે હાલ બતાવી જ રહ્યા છે કે જે એકચ્યુઅલીમાં ઘણા બધા વિદ્યાર્થીઓને મેં ફ્રીમાં આપેલી જ છે. ગુજસેટમાં પણ આપી હતી અને એમને પણ ડેમો માટે મૂકેલી છે. બરાબર. તો એ તમને અહીંયા આગળ બતાવી રહ્યા છે. એ તમે જોઈ શકો છો અહીંયા આગળ. બરાબર છે? બસ તો આ રીતનો તમારે મટીરિયલ જે છે મેળવી શકો છો. અને તમારે મને કંઈ પ્રશ્ન પૂછવો છે તો અહીંયા આગળ ચેટ સેક્શનમાંથી તમે મને પૂછી શકો છો. અહીંયા આગળ તમે કંઈ પણ ટાઈપિંગ કરી શકો છો કે હેલો સર, હાય સર, કે જે બી તમારે ક્વેશ્ચન્સ છે એ તમે મને પૂછી અને અહીંયા આગળથી તમે સોલ્યુશન મેળવી શકો છો. બરાબર છે? તો આઈ હોપ લગભગ તમને ખ્યાલ આવી ગયો હશે કે મટીરિયલ અને એ બંને વસ્તુ, એક્ઝામ અને મટીરિયલ, ક્યાંથી આપવાનું છે અને ક્યાંથી એક્ઝામ જે છે કન્ડક્ટ કરવાની છે, બધી જ ઇન્ફોર્મેશન તમને મળી ગઈ હશે. બરાબર છે? તો જેને પણ બેટા લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય એ લોકો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દે. તમારા ફ્રેન્ડ્સને પણ મોકલી આપજો આ ચેનલ, કારણ કે આપણે નીટમાં 55 ડેઝ જે છે એકદમ ફ્રીમાં ફૂલ તૈયારી કરવાની છે. બરાબર. એમાં કંઈ જ ક્યાંય એક પણ લેક્ચર સ્કીપ થવાનો નથી. બરાબર. તો ડિટેલમાં સમજાવીશ. દરેકે દરેક એમસીક્યુઝ લગભગ મેં મારી રીતે ગણતરી કરી તો એ મુજબ લગભગ 6000 આજુબાજુ પ્રશ્નો જે છે થાય છે જે હું ચલાવવાનો છું. બરાબર. તો એટલા પ્રશ્નો કરો તો મોર ધેન ઇનફ છે બેટા. બરાબર. અને બધા એનસીઆરટી બેઝિસ પર છે, પ્યોર ડિટેલમાં. તો આઈ હોપ તમને ખ્યાલ આવી ગયો છે. તો આ ચેનલને સૌથી પહેલાં તો બધી જ જગ્યાએ શેર કરી દો. તમારા મિત્રોને પણ શેર કરી દો. તમારા સ્ટેટસમાં કે જ્યારે બી લેક્ચર્સ હોય એ લિંક જે છે બધી જ જગ્યાએ ફોરવર્ડ કરી દો. બરાબર છે? ચલો, તો વધારે સમય લેતો નથી. આજનો સેશન અહીંયા ડન કરું છું.